હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો છું અપેન્ડ મેથડ છે તે પાયથનની લિસ્ટ નામની ડેટા સ્ટ્રક્ચર ઉપર આપણે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ તે આપણે અહીંયા જોશું. અપેન્ડ મેથડ ઇન પાયથન લિસ્ટ. સૌથી પહેલાં તો હું ફોર એક્ઝામ્પલ કોઈ લિસ્ટ બનાવીશ. તો લિસ્ટ હું બનાવું છું. સૌથી પહેલાં તો હું એક ટાઇટલ આપી દઉં કે હું કઈ મેથડ યુઝ કરવાની છું. સો અપેન્ડ મેથડ ઓફ લિસ્ટ. હવે હું અહીંયા એક એક્ઝામ્પલ માટે લિસ્ટ લઈ લઈશ. લિસ્ટ હું બનાવીશ લેંગ્વેજીસની. લેંગ્વેજીસની લિસ્ટ બનાવું છું તેમાં એમાં હું અલગ અલગ લિસ્ટ લઈ લઈશ. અલગ અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ લઈ લઈશ, લાઈક સી, જાવા, પાયથોન. સો મેં અહીંયા લેંગ્વેજીસના નામ લખી દીધા છે. અને લિસ્ટમાં આપણે કોઈ પણ નામ એન્ટર કરાવડાવે તો આપણે એને સિંગલ કોટમાં એન્ટર કરાવડાવવા પડે. હવે હું અપેન્ડ કરીશ, મતલબ કે 3 વસ્તુઓની લિસ્ટ છે, એમાં મારે ચોથી વસ્તુ એડ કરાવડાવી છે. તો હું એમાં ડોટ અપેન્ડ મેથડ યુઝ કરીશ. લેંગ્વેજીસ ડોટ અપેન્ડ, ધેન મારે જે ચોથી વેલ્યુ ઇન્સર્ટ કરાવી છે તે હું બ્રેકેટની અંદર લખીશ. અને તે હું અહીંયા એડ કરાવું છું PHP. તો હું PHP અહીંયા અપેન્ડ કરાવું છું. ધેન આફ્ટર હું આ લેંગ્વેજીસ નામની લિસ્ટને પ્રિન્ટ કરાવું છું. તો મને આઉટપુટમાં જોવા મળશે સી, જાવા, PHP એન્ડ પાયથન. પાયથન એન્ડ PHP એવી રીતે આવશે, કેમ કે અપેન્ડ કરાવે છે તો તે જે લિસ્ટ હશે એની પાછળ જ નવી વેલ્યુ તે અટેન્ડ કરશે. હવે જોઈએ કે પોપ મેથડથી શું થાય છે. તો તે પોપ નહીં કરે, કેમ કે પોપમાં અહીંયા ઇન્ડેક્સ આપવાની હોય છે, પણ મેં અહીંયા ઇન્ડેક્સ આપવાની બદલે ડાયરેક્ટ જ કોઈ એલિમેન્ટ લીધો છે.